આગળ હવે બહુલક આપણે પૂરું કર્યું. હવે ત્રીજી મેથડ આવે છે મધ્યસ્થ. એ પણ ધોરણ 9માં ભણી ગયા હતા. એમાં પણ મેં શરૂઆતના સૂત્ર ધોરણ 9માં ભણી ગયા એ જ લખ્યા છે, અને પછી ધોરણ 10માં જે આવે છે એ પણ આપણે જોઈએ. તો પહેલાં મધ્યસ્થની વ્યાખ્યા જે ધોરણ 9માં તમે ભણી ગયા હતા, માહિતીના અવલોકનોને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવતા જે અવલોકનને મધ્યમાં મૂકવામાં આવે તેને કહેવાય છે મધ્યસ્થ. બરાબર. મધ્યસ્થ માટે સૌથી પહેલાં એકલા અવલોકન આપેલા હોય તો એને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવાના, અને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવ્યા પછી જે મધ્યમાં અવલોકન આવે છે, મધ્યમાં અવલોકનને મધ્યસ્થ તરીકે ઓળખવામાં આવે છે. હવે એના સૂત્ર પહેલું ને બીજું ધોરણ 9માં ભણી ગયા હતા એ જ છે. n બરાબર અયુગ્મ એટલે એકી સંખ્યામાં અવલોકન હોય તો m બરાબર n+1/2મું અવલોકન. બીજું n બરાબર યુગ્મ એટલે બેકી સંખ્યા માટે m બરાબર n/2મું અવલોકન પ્લસ n/2 પ્લસ 1મું અવલોકન /2. આ બંને સૂત્ર ધોરણ 9માં ભણી ગયા હતા. અને આનો ઉપયોગ ક્યારે કરાય કે જ્યારે તમને એકલા અવલોકન આપેલા હોય અથવા તો અવલોકન જોડે આવૃત્તિ આપેલી હોય તો. રકમમાં તમને વર્ગ આપેલા હોય ને આવૃત્તિ આપેલી હોય, વર્ગ અને આવૃત્તિ આપેલી હોય તો એમાં સૂત્ર નંબર આપણે 3નો ઉપયોગ કરવાનો થશે. સૂત્ર નંબર કયું? 3. તો કેવી રીતે એ પણ આપણે જોઈએ. તો સૌથી પહેલાં મધ્યસ્થ વર્ગ શોધવાનો. જેમ બહુલક વર્ગ શોધીએ છીએ, બહુલક માટે બહુલક વર્ગ શોધીએ છીએ, એમ મધ્યસ્થ શોધવા માટે પહેલાં મધ્યસ્થ વર્ગ શોધવાનો, એને m વર્ગ પણ કહેવાય. તો મધ્યસ્થ વર્ગનું સૂત્ર કયું? n/2મું અવલોકન. આમાં n/2. હવે n એટલે કુલ આવૃત્તિ, જે આવૃત્તિ આપી હોય એનો સરવાળો, એને હવે આપણે n કહીશું. એને 2 વડે ભાગવાના અને એના આધારે તમને મધ્યસ્થ વર્ગ મળશે. એ દાખલામાં જોઈએ કેવી રીતે. આના આધારે એટલે આ સૂત્રની મદદથી તમને મધ્યસ્થ વર્ગ મળી જાય પછી મધ્યસ્થનું સૂત્ર કરવાનું, જેમ બહુલકમાં કરતા હતા એ રીતે. તો મધ્યસ્થ m = l પ્લસ n/2 - cf છેદમાં f ગુણ્યા h. l પ્લસ n/2. જો ધ્યાન રાખજો, પ્લસ ચિહ્ન ભૂલતા નહીં, અને આખું આ કૌંસમાં જ આવશે. n/2 - cf છેદમાં f ગુણ્યા h. જ્યાં l શું કહેવાય? મધ્યસ્થ વર્ગની અધસીમા, જેમ બહુલકમાં હતું એ રીતે. n એટલે સિગ્મા fi. 14.1માં મધ્યક શોધવા માટે આપણે સિગ્મા fi લખતા હતા. હવે એને જ આપણે શું કહીશું? n, કુલ આવૃત્તિ. cf એટલે જે મધ્યસ્થ વર્ગ આવે એના ઉપરના વર્ગની આવૃત્તિ. f એટલે એ જ વર્ગની આવૃત્તિ, અને h એટલે સમાન વર્ગ લંબાઈ. આ બધું આપણે દાખલામાં જોઈશું એટલે ઓટોમેટિક ખ્યાલ આપણને આવી જશે. હવે આનો ઉપયોગ તો આપણે સ્વાધ્યાય 14.3માં કરવાનો છે, પણ આ ઉપરાંત બીજી માહિતી પણ આપણે જોડે જોડે જોઈ લઈએ એટલે આખા ચેપ્ટરની બધી માહિતી કમ્પ્લીટ થઈ જાય. આગળની માહિતીમાં શું છે કે મધ્યવર્તી સ્થિતિમાંના 3માં મધ્યક, મધ્યસ્થ અને બહુલક એ ત્રણેય વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર. આના ઉપર આધારિત એક પણ દાખલો ચોપડીમાં નથી, પણ દાખલો આના ઉપર આધારિત પૂછાય છે જ, 1 માર્કમાં કે 2 માર્કમાં. એટલે આ સૂત્ર ધ્યાનમાં રાખજો. ત્રણેય વચ્ચેનો સંબંધ. બહુલક બરાબર 3 મધ્યસ્થ માઇનસ 2 મધ્યક. બહુલક બરાબર 3 મધ્યસ્થ એટલે મધ્યસ્થની કિંમત જે હોય એને 3 વડે ગુણવાના, મધ્યકની કિંમતને 2 વડે ગુણવાના. 2ની બાદબાકી કરતા હંમેશા શું મળે? બહુલક. સંકેતમાં આ રીતે લખાય. બહુલક એટલે z, મધ્યસ્થ એટલે m, મધ્યક એટલે x બાર. તો સૂત્ર બનશે z = 3m - 2x બાર. આ સૂત્રની મદદથી 3માંથી કોઈ પણ 2ની કિંમત આપેલી હોય તો ત્રીજાની કિંમત શોધવા માટે આનો ઉપયોગ કરી શકાય. ઓકે, એટલે ધ્યાનમાં રાખજો, આના ઉપર આધારિત દાખલો પરીક્ષામાં પૂછાય છે જ. આગળ આ ત્રણેય વચ્ચેનો સંબંધ જોયા પછી આલેખ પણ આવે છે આમાં. તો આલેખ માટેના 2 પ્રકાર આપ્યા છે. જુઓ અહીંયા, સંચય આવૃત્તિ વક્ર, એનું બીજું નામ છે ઓજીવ. સંચય આવૃત્તિ વક્ર એનું બીજું નામ છે ઓજીવ. એ ઓજીવના કેટલા પ્રકાર છે? 2 પ્રકાર. કયા? 1 થી ઓછા પ્રકારનું અને 1 થી વધુ પ્રકારનું. તો થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વક્ર અને થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વક્ર. આ 2 પ્રકારના વક્ર આપણે આમાં જોવાના થશે. કેવી રીતે? તો આગળનો પોઈન્ટ જુઓ. બંને અહીંયા લખ્યું છે કે બંને પ્રકારના સંચય આવૃત્તિ વક્ર એક જ આલેખ પત્ર પર દોરવામાં આવે. એટલે દાખલા તરીકે સમજાવું કે આ x અક્ષ, આ y અક્ષ. બરાબર. તમે આ રીતે નીચેથી ઉપર તરફ જશો તો આ થી ઓછાનું સંચય આવૃત્તિ આવશે. નીચેથી ઉપર જાઓ એટલે થી ઓછું આપણને મળે. ઉપરથી નીચે આવો એટલે થી વધુ મળશે. તમને આલેખ આ પ્રકારનો જ મળશે. બરાબર. 2 પ્રકારના આલેખ છે, થી ઓછું અને થી વધુ. તો થી ઓછામાં તમારા બધા પોઈન્ટ નીચેથી ઉપર જશે, થી વધુમાં બધા પોઈન્ટ ઉપરથી નીચે આવશે. અને હવે અહીંયા લખ્યું બંને પ્રકારના સંચય આવૃત્તિ વક્ર એક જ આલેખ પત્ર પર દોરવામાં આવે
બંને એક જ આલેખ પત્ર પર દોરવામાં આવે ત્યારે બંને વક્ર એકબીજાને જે બિંદુમાં છેદે એ બિંદુમાં આ ધારો કે એક્સની કિંમત કહેવાય અને આ ધારો કે આપણી વાયની કિંમત કહેવાય. એ ચેપ્ટર નંબર 3માં આપણે શીખી ગયા. તો એ લખ્યું જે બિંદુમાં છેદે તે બિંદુનો એક્સ યામ. આ જે એક્સ યામ છે એ કોની કિંમત દર્શાવે છે? મધ્યસ્થ. એટલે એક્સની કિંમત જે પણ તમને મળશે એ શું કહેવાશે? મધ્યસ્થ. આવું ધ્યાન રાખજો, એક માર્કમાં પૂછાય છે કે બંને વક્ર એકબીજાને છેદે છે એમાં જે બિંદુમાં છેદે તેનો એક્સ યામ કોની કિંમત આપે છે? મધ્યસ્થની. બહુલકની પણ નહીં અને મધ્યકની પણ નહીં. એના પછીનો પોઈન્ટ, એના પછીના 3 પોઈન્ટ આપણે જોવાના છે કે થી ઓછા પ્રકારનો સંચય આવૃત્તિ વક્ર દોરવામાં આવે તો એક્સ અક્ષ પર શું લખાય? દાખલા તરીકે આપણે થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વક્ર દોરવું છે તો એક્સ અક્ષ ઉપર શું લખવામાં આવે છે? તો થી ઓછા પ્રકારમાં એક્સ અક્ષ પર લખાય છે ઉર્ધ્વ સીમા અને વાય અક્ષ પર લખાય છે સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિને સંકેતમાં લખાય છે CF. જો એ લખ્યું છે થી ઓછા પ્રકારના સંચય આવૃત્તિ વક્ર દોરવા માટે એક્સ અક્ષ પર શું લેવાય છે? ઉર્ધ્વ સીમા. અને એ રીતે થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વક્ર દોરવો હોય તો એક્સ અક્ષ પર શું લેવામાં આવે છે? અધ સીમા. બરાબર. થી ઓછા માટે એક્સ અક્ષ પર ઉર્ધ્વ સીમા અને થી વધુ માટે એક્સ અક્ષ પર અધ સીમા દર્શાવવામાં આવે છે. અને છેલ્લો પોઈન્ટ, બંને પ્રકારના વક્ર દોરવા માટે વાય અક્ષ પર શું દર્શાવવામાં આવે છે? સંચય આવૃત્તિ. આ જે વાય અક્ષ છે એના પર શું લખાય છે? સંચય આવૃત્તિ, જેને સંકેતમાં આપણે CF કહીએ છીએ. આ બધા પોઈન્ટ સમજાય આ લેખના. એમાંથી એક માર્કના પ્રશ્ન પૂછાતા હોય છે એટલે એ પણ ધ્યાનમાં રાખજો. અહીંયા માહિતી સંપૂર્ણ પૂરી.